હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમને વધેલી રોટલીમાંથી એકદમ ચટપટો અને ટેસ્ટી અને એકદમ ક્વિક બની જાય એવો નાસ્તો શેર કરીશ. તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. અહીં મેં 6 નંગ જેટલી રોટલી લીધેલી છે, એને આપણે સાઈડ પર રાખી દઈશું. અને અહીં મેં મોટી સાઈઝના 3 નંગ બટાકા લીધા છે, જેને આ રીતે આપણે ઊભા કટ કરી લઈશું, જેથી આપણા બટાકા એકદમ સારી રીતે બોઇલ થઈ જાય. તમે ચાહો તો આડા કટ પણ લગાવી શકો છો, પણ ઊભા કટ લગાવવાથી એકદમ ફટાફટ સારી રીતે બફાઈ જશે. તો મેં 3 બટાકાને આ રીતે કટ લગાવી દીધા છે. હવે અહીં મેં પ્રેશર કુકરની અંદર અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરી લીધું છે. હવે તેમાં આપણે આ રીતે છાલનો ભાગ નીચે રહે એ સાઈડ આપણે બટાકા એમાં એડ કરી દઈશું. અહીં હું મીઠું એડ કરતી નથી, એમ જ આપણે એને બોઇલ કરવાના છે. તો હવે ઢાંકણ ઢાંકીને આપણે હાઈ ફ્લેમ પર 5 વિસલ કરી લઈશું. તો મેં 5 વિસલ કરી લીધી છે અને આપણે ચેક કરી લઈએ. છરીની મદદથી આપણે એને ચેક કરીશું. છરી અંદર સુધી સારી રીતે તમે જોઈ શકો છો કે સારી રીતે આપણા બટાકા બફાઈ ગયા છે. હવે એને સાઈડ પર રાખી દઈશું અને થોડી વાર માટે આપણે એને ઠંડા કરવાના છે. તો એકદમ ફટાફટ ઠંડા થઈ જાય તો એ માટે આપણે છરીથી આ રીતે થોડા કટ લગાવી દઈશું, જેથી ફટાફટ એની વરાળ નીકળી જાય અને એકદમ સારી રીતે ઠંડા થઈ જાય. ઠંડા થયા પછી જ આપણે યુઝ કરવાના છે, તો એ વાતનું ખાસ ધ્યાન રાખજો. તમારી પાસે જો ઠંડા કરવાનો ટાઈમ નથી અને એકદમ ક્વિક બનાવવી છે, તો તેને થોડી વાર માટે પાણીની અંદર એક વાસણની અંદર બટાકાને મૂકીને પછી ફ્રીઝરમાં ઠંડા કરી શકો છો. મારી પાસે થોડો ટાઈમ છે એટલે હું એને આ રીતે ઠંડા કરી લઈશ. તમે જોઈ શકો છો કે પતલી સ્લાઈસ કરીને મેં કરી લીધા છે રેડી. હવે એને સાઈડ પર રાખી દઈશું. હવે અહીં મેં એક નોનસ્ટિક કઢાઈ લીધી છે, જેમાં 1 ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું. વધારે તેલ એડ કરવાનું નથી. હવે અહીં મેં 2 મોટી સાઈઝની ડુંગળીને આ રીતે પતલી લાંબી સ્લાઈસ કટ કરી લીધી છે. હવે એને આપણે સારી રીતે સોતે કરવાની છે, એકદમ બ્રાઉન થાય ત્યાં સુધી સોતે કરી લેવાની છે. આ રેસીપી તમે અત્યારે જો નવરાત્રિનો ટાઈમ ચાલુ છે અને સાંજે રમવા જવાની પણ ખૂબ ઉતાવળ હોય છે અને બાળકો અને મોટાને આ રેસીપી ચોક્કસથી પસંદ આવશે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. વધેલી રોટલીમાંથી આપણે આ રેસીપી બનાવીએ છીએ. એકદમ પીઝા સ્ટાઇલ બનાવું છું અને પીઝા ટાકોસ પણ તમે એને કહી શકો છો. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. એક ટિપ્સ અને ટ્રિક્સ સાથે આ રેસીપી તમને બતાવું છું અને એકદમ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સથી બની જાય છે. તો આપણી ડુંગળી એકદમ સારી રીતે બ્રાઉન થઈ ગઈ છે. આ રીતે બ્રાઉન કરી લઈશું અને ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. જો તમારે વધારે ડાર્ક બ્રાઉન કરવી હોય તો પણ ટેસ્ટ એનો સરસ જ આવે છે. હું આ રીતે થોડી લાઇટ બ્રાઉન કરું છું. હવે એને આપણે ઠંડી કરવા માટે રાખવાની છે. હવે અહીં મારા બટાકા પણ એકદમ સારી રીતે ઠંડા થઈ ગયા છે. હવે એને આપણે પતલા કટ કરી લેવાના છે. જો તમારે મેશ કરવા હોય તો પણ કરી શકો છો, પણ અહીં હું આ રીતે નાના ટુકડા કરી લઈશ, એકદમ પતલા. તમે તમારી ચોઈસ પ્રમાણે લઈ શકો છો. જો મેશ કરીને એડ કરવા હોય તો પણ કરી શકો છો, અથવા તો ગ્રેટ કરીને પણ લઈ શકો છો. મોટી સાઈઝના ગ્રેટરથી પણ ગ્રેટ કરી શકો છો. હવે આ રીતે હું બધા બટાકાને રેડી કરી લઈશ. તો અહીં મેં બધા બટાકાને આ રીતે નાના ટુકડા કરી લીધા છે. હવે તેમાં જે આપણે ડુંગળીને સોતે કરી હતી તેને આપણે એડ કરી દઈશું. એકદમ ઓછા મસાલા આપણે એડ કરશું, પણ એકદમ ટેસ્ટી એવો બને છે. તો અહીં મેં બધી ડુંગળીને એમાં એડ કરી દીધી છે. હવે આપણે તેમાં બાકીના મસાલા કરીશું, જેના માટે અહીં મેં ચીલી ફ્લેક્સ લીધા છે. અરાઉન્ડ 1 ટેબલસ્પૂન જેટલા આપણે ચીલી ફ્લેક્સ એડ કરીશું.
જો બાળકો માટે બનાવતા હોય તો તમે લાલ મરચું પણ યુઝ કરી શકો છો. હવે અહીં 1 ટેબલસ્પૂન જેટલો ઓરેગાનો એડ કરીશું. ઓરેગાનોનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, તો જરૂરથી ટ્રાય કરજો. હવે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. આપણે મીઠું ક્યાંય પણ એડ કર્યું નથી, તો મીઠું આપણે ટેસ્ટ પ્રમાણે એડ કરી દઈશું અને બધી વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તમારે જો બીજા વેજીટેબલ્સ એડ કરવા હોય તો પણ કરી શકો છો. કેપ્સિકમ છે, વટાણા છે, કોઈ પણ તમે વેજીટેબલ્સ તેમાં એડ કરી શકો છો. પણ એકદમ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સ અને આ નવરાત્રિનો ટાઈમ ચાલે છે તો એકદમ ક્વિક બની જાય તેના માટે હું એકદમ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સ યુઝ કરું છું અને ટેસ્ટ પણ તેનો ખૂબ જ સરસ આવે છે. વિડીયોને બિલકુલ સ્કીપ ન કરતા એક પ્રોસેસ જરૂરથી જોજો, બાળકોને ખૂબ જ મજા આવશે. તો અહીં મેં બધું મિક્સ કરી લીધું છે અને સાઈડ પર રાખી દઈશું. હવે અહીં મેં 1 રોટલી લીધી છે, તેના પર આપણે પીઝા ટોપિંગ લગાવીશું. બાળકો માટે જો બનાવતા હોય તો તમે એકદમ લાઇટ લગાવી શકો છો, પણ હું થોડુંક વધારે પીઝા ટોપિંગ લગાવીશ. આ ટોપિંગ તમે પાસ્તા છે, મેક્રોની છે કે પછી ફ્રેન્કી, કોઈ પણ વસ્તુની અંદર, બર્ગરની અંદર પણ યુઝ કરી શકો છો. અહીં હું રોટલીમાંથી નાસ્તો બનાવું છું તો પીઝા ટોપિંગ અને કેચઅપ લગાવ્યો છે, ટમેટા સોસ લગાવ્યો છે, બંને 1 ટેબલસ્પૂન લગાવ્યા છે. અને હવે જે સ્ટફિંગ રેડી કર્યું હતું તેને પણ આપણે એક સાઈડની કોર્નર પર લગાવી દઈશું. અહીં મેં તવો પણ ગરમ કરી લીધો છે અને ગેસની ફ્લેમને સ્લો કરી લીધી છે. તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે કે ઓછું પણ સ્ટફિંગ લઈ શકો છો. હું થોડું વધારે એડ કરું છું. હવે ઉપરથી થોડું ચીઝ સ્પ્રિંકલ કરીશું. ચીઝ બાળકોને ખૂબ જ પસંદ હોય છે તો જરૂરથી એડ કરજો. હવે ઉપરથી પણ થોડો કેચઅપ એડ કરી દઈશું, જસ્ટ 1 ડ્રોપ્સ. અને આપણે બીજા ભાગને આ રીતે ઉપર એને કવર કરી લેવાનો છે. થોડું આપણે પ્રેસ કરી દઈશું કોર્નર. મસાલો બહાર ન આવે એ વાતનું ખાસ ધ્યાન રાખવું. હવે અહીં મેં તવાને થોડો ઠંડો કરી લીધો છે અને બંને રોલ મેં અહીં રેડી કરીને સ્ટફ કરી લીધા છે, તો એને આપણે શેકવા માટે મૂકી દઈશું. તમારે જો તેલમાં એને શેકવા હોય તો પણ શેકી શકો છો, પણ હું અહીં બટરમાં શેકું છું. બટરનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને એકદમ ક્રિસ્પી પણ બને છે. હવે આ રીતે બટરની અંદર એકદમ સારી રીતે આપણે ટાકોઝને ફેરવી લઈને બટર એને ચીપકી જાય ત્યાં સુધી સારી રીતે કૂક કરવાના છે. આ ટાકોઝને કૂક થતાં અરાઉન્ડ 5 મિનિટ જેટલો ટાઈમ લાગે છે. હવે આપણે એને ટર્ન કરી લઈશું. એકદમ સિમ્પલ રેસીપી છે પણ ટેસ્ટ વાઇઝ ખૂબ જ સરસ બને છે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. એકદમ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે ટાકોઝને કૂક કરવાના છે. હવે આપણે ફરી સાઈડ ચેન્જ કરી દઈશું. તમે જોઈ શકો છો કે સ્લો ફ્લેમ પર આપણે શેકીશું, એટલે એકદમ એને થોડી કૂક થતાં વાર લાગે છે પણ ટેસ્ટ પણ એનો ખૂબ જ સરસ આવે છે. જો હાઈ ફ્લેમ પર શેકીશું તો એકદમ બળી જશે, એનો ટેસ્ટ પણ સારો નહીં આવે. તો અહીં મારા ટાકોસ બંને શેકાઈને એકદમ રેડી છે. હવે આ રીતે આપણે બધા રેડી કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં એકદમ
ટેસ્ટી એવા ટાકોઝ રેડી કરી લીધા છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. એકદમ ટેસ્ટી છે, એકવાર જરૂર ટ્રાય કરજો. થેન્ક યુ ફોર